الشيطان الرجيم بسم الله الرحمن الرحيم الحمد لله الذي لم يتخذ ولدا ولم يكن له شريك في الملك ولم يكن له ولي من الذل وكبره تكبيرا والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين سيد النبيين طه وياسين شفيع المذنبين حبيب إله العالمين أبي القاسم محمد اللهم صل على محمد وآل محمد وعلى أهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين المنتجبين المنتخبين الأكرمين الذين أذهب الله عنهم الرجس وطهرهم تطهيرا واللعنة الأبدية على أعدائهم ومنكري فضائلهم وغاصبي حقوقهم أجمعين من يوم عداوتهم إلى قيام يوم الدين أما بعد فقد قال الحسين بن علي بن أبي طالب إني لم أخرج عشرا ولا بطرا ولا ظالما ولا مفسدا إنما خرجت لطلب الإصلاح في أمة جدي صلوات خدا نو احسان خدا نو شکر فرش ازائے مولا حسین آپنے نصیب تھیو نے روح نے جیوتا کروا ماٹے دل جے کٹائی گیو چھے جے میلو تھی گیو چھے انہیں پاچھو رونق واڑو بناوا ماٹے ઈમાનની દૌલતને પાછી મેળવવા માટે મૌલા હુસૈનના ગમને તાજો કરવા માટે અને અહેલે બૈતની સીરતને વધારવા માટે ને એના ઉપર અમલ કરવા માટે મોહબ્બતે મોહમ્મદ વ આલે મોહમ્મદની અંદર વધારો કરવા માટે ને આપણા નફ્સની ઇસ્લાહ માટે ખુદાએ ફરશ અઝાએ મૌલા હુસૈનનો ઇંતજામ કર્યું છે ને આપણને તોફીક આપી છે કે આપણે આવે ને નદીએ દસ્તરખાને નિયમતે ફઝાયલો મસાયબે અહેલે બૈતથી આપણે ફાયદો ઉપાડે. સૌથી પહેલી વાત, ગમે હુસૈનમાં અમને નોકર નથી ખપતા ને અમે ગમે હુસૈનના માલિક નથી, બલકે અમે પોતે ગમે હુસૈનના નોકર છે. કોઈ દિવસ ફરશ અઝા પાથરવાવાળો બિછાવાવાળો મગજમાં એ ખ્યાલ ના આવવો જોઈએ કે હું પત્રો છો ને હું સાહેબ છો. સાહેબ તો એ લોકો છે, અમે તો ખાદિમ છે. લહેજા કોઈ દિવસ અઝાદારને જોઈને કે મારા ઘરે મજલી છે તું કેમ આમ આવ્યો, આ મારું છે તું કેમ આમ કર્યો, એ બધી વાતો ગમે સૈયદ શોહદામાં ના આવી જોઈએ. કેમ કે હું ખાદિમ છો. કેનો? મૌલા હુસૈનનો. હું અગર મૌલા હુસૈનનો ખાદિમ છો, નોકર છો, તો આ બધે કોણ છે? મારી સામે આઝાદાર છે, હું આઝાદારોનો ખાદિમ છું. લહેજા સૌથી પહેલી વાત, ગમે હુસૈન મને એવી રીતે મનાવવું જોઈએ જેવી રીતે અહેલે બૈત કરબલા પછી મનાવ્યા. ને એનો સિલા, એનો બદલો વિચારવાની જરૂરત નથી. મિસ્માહ ગાલિબન નામ છે છઠ્ઠા ઇમામનો, સહાબીનો. છઠ્ઠા ઇમામ એને પૂછે છે, ઇમામે જાફર સાદિક અલૈહિ સલાતુ વસલામ, અલ્લાહુમ્મ સલ્લી અલા મુહમ્મદ વ આલા મુહમ્મદ, મૌલાને પૂછે છે તું ઘરમાં મારા જદ્દે મઝલૂમની મજલિસ કરે છે? તો કહે છે હા મૌલા કરું છું. બીજો સવાલ ઇમામે સાદિક કરે છે અહીંયાથી ગમે હુસૈનની ફઝીલત ને બે જુમલા પછી મારી વાત. મૌલા ઇમામે સાદિક ફરમાવે છે, જુમલા ફરમાવે છે અફા તજઝા,
અરબીમાં રોવાનો જે શબ્દ વપરાય છે એ છે બોકા, મન બકા ઔ અબકા ઔ તબાકા વજબ અલહુલ જન્ના, એના માટે બહુ ઘણી હદીસો છે. છઠ્ઠા ઇમામ અહીંયા જે શબ્દ વાપરે છે એ છે અફતજઝા, શું તું રાડું પાડી પાડીને મારા જદ્દે મઝલૂમના ગમમાં ગિરિયા કરે છે? જઝ એટલે ફરિયાદ, ફરિયાદ કરીને વાહ હુસૈના મારા જદ્દે અમજદનો ગમ મનાવે છે, એ કહે છે મૌલા હું તમારા જદનો ગમ જ્યારે મનાવું છું ને તો હું રોઉં છું એટલું કે મને ખબર નથી પડતી કે હું ક્યાં છું, ને મને દુનિયાની કોઈ વસ્તુ મને પછી સમજ નથી પડતી, ને મૌલા ગમે સૈયદુ શોહદા મનાવે પછી મને એ ખ્યાલ નથી રહેતો કે હું શું ખાઉં ને શું પીવું, કેટલી વાર સુધી હું ખાવાનું પીવાનું ધ્યાને નથી આવતું મને. આ જુમલા સાંભળીને છઠ્ઠા ઇમામે એના એક ફઝીલત માટે એની એક જુમલા કીધા, જો તું એવી રીતે મારા જદનો ગમ મનાવતું હોય છે તો તું એટલું યકીન રાખ કે મલકુલ મોત જ્યારે તારા પાસે આવશે ને તો તારી માં કરતા વધારે મહેરબાન થઈને આવશે. આ ગમે હુસૈનમાં ગિરિયા કરવાનો બદલો તને ખુદા આપશે. યકીનન આપણે નોકર છે અબા અબ્દુલ્લાહ હુસૈનના, હું ઘણી ફેરી કહેતો હોઉં છું મને મારી નમાઝ ઉપર ભરોસો નથી, હિસાબ લેશે ખુદા તો આપણી નમાઝ જે અલ્લાહને નમાઝ ખપે છે એ નમાઝ તો કોઈ દિવસ નથી થઈ શકતી. જેટલી મહેનત કરે ઇન્સાન, મારો રોજો એવું નથી જેવું ખુદા માંગી રહ્યો છે, મારી ખુમસો ઝકાત એવી નથી જે અલ્લાહ માંગી રહ્યો છે, ખૈરાત સદકા એવા નથી જે ખુદા માંગી રહ્યો છે, એક છે આપણા પાસે ફકત અને ફકત મૌલા હુસૈનનો ગમ, અહેલે બૈતનો ગમ. આંખોમાંથી આંસુ નીકળે છે તો દિલમાં એમ થાય છે કે મૌલાની મોહબ્બત છે ને ખુલુસે દિલથી મને દુઃખ થાય છે ને હુસૈનના ગમમાં રોઉં છું. એક દોલત છે અઝાતાર પાસે, મુસલમાન પાસે, દુનિયામાં અગર આખરતમાં લઈ જવા માટે કોઈ ભાતું છે જેના ઉપર ઇન્સાન કોન્ફિડન્સની સાથે ભરોસો કરી શકે છે, ફકત અને ફકત અશ્કે અઝા છે. અલ્લાહુ અકબર. લહેજા કહું છું ગમે હુસૈન જે મહિનાની અંદર અહેલે બૈતનું ઘર લૂંટવામાં આવ્યું, જે મહિનાની અંદર હુસૈનના બચ્ચાઓને પ્યાસા રાખવામાં આવ્યો, જે મહિનાની અંદર એમામે જમાના ફરમાવે છે લાભ કિયન્ના અલૈકા બદલ દુમુ દમા, મારા જદ્દ હું તમારા ઉપર આંસુઓના બદલામાં ખૂનનો આંસુ રોઉં છું, એ મહિનાની અંદર હુસૈનની આઝાદારી એવી રીતે કરવી જોઈએ. રવાયત છે જ્યારે નમાઝ પડવા જાઓ તો વિચાર રાખો સલ્લે સલાતલ વેદા, સલ્લે સલાતલ મુવદ્દા, જ્યારે નમાઝ પડો તો વિચાર એ રાખો કે આ મારી છેલ્લી નમાઝ છે, એટલો ખુલુસ આવશે કે તમને મજા આવશે એ નમાઝ પડવામાં. ખુદાયા તારો આખરી સજદો કરી રહ્યો છું, ખુદાયા વુઝુ આખરી છે મારો, આ દુનિયાના પાણીથી આખરી વુઝુ છે, ખુદાયા આ મારી આખરી બે રકાત નમાઝ છે. જ્યારે ઇન્સાન આ નિયત કરીને નમાઝ પડશે તો એની નમાઝ મેઅરાજ સુધી જશે. અમને પણ કહેવામાં આવ્યું છે ગમે હુસૈનમાં આવ્યા છો, ખાતરી છે તમને કાલની મજલિસ આપણને મળશે? ખાતરી છે મને કે આવતા વર્ષની મજલિસ મને મળશે? તો 10 દિવસની અંદર ગમે હુસૈન એવી રીતે મનાવો કે હું સાંપુરસા મારો દઈ શકું ગમે હુસૈનમાં. લહેજા પહેલી માંગણી મારા સામે બેઠેલા વડીલો બુઝુર્ગોને કરું છું, ભીત છોડજો જવાનો, તમને જોઈને ઇન્શાલ્લા ઇન્સ્પાયર થશે જવાનો, તમને જોઈને બચાવો તમને જોઈને આગળ આવશે, ભીત છોડજો જે છોડી શકે એના માટે કહું છું, વચમાં આવજો ને ઇંતજાર ના કરજો કે રોજે આશુરા આવશે ત્યારે માતમ કરીશ મૌલા હુસૈનનો ગમ મનાવીશ, ત્યારે શહેજાદીએ કોનેનને દિલને પુરસો આપીશ નહીં, ત્યારે રસૂલે અરબીને પુરસો આપીશ નહીં, આજે પુરસો આપો, કાલે ખબર છે જીવતા રહેશું આપણે કે નહીં, ને આ બચેલા દિવસો કેટલા છે. લહેજા મારી માંગણી છે મારા બુઝુર્ગો વચમાં આવે, ને સાથે સાથે એના પહેલા મારા જવાન ભાઈઓ વચમાં આવે, મારા બચ્ચાઓ વચમાં આવે, ને બિલકુલ એવી જ માંગણી મારી માઓ બહેનોના દસ્તાના દસ્તાથી પણ છે કે એ લોકો ગમ મનાવવા માટે વચમાં આવે ને સૈયદો શહદાનો પુરસો એમની દુખિયારી માને આપે. સલવાત પડો મોહમ્મદ વાલે મોહમ્મદ ને. અલ્લાહુમ્મ સલ્લ અલા મોહમ્મદ વાલે મોહમ્મદ. બીજી એક વાત છે કે અગર કોઈને જગ્યા ઓછી પડતી હોય તો આગળ જગ્યા વધારે છે આગળ આવી શકે છે, જે બહારથી આવવા વાળો એના માટે છે, જેને જગ્યા ઓછી પડતું એ આગળ આવી શકે છે. સલવાત પડો મોહમ્મદ વાલે મોહમ્મદ પર. અલ્લાહુમ્મ સલ્લ અલા મોહમ્મદ વાલે મોહમ્મદ.
કુરાન થિયોરી છે, અહેલ બૈત પ્રેક્ટિકલ સીરત બયાન કરીને દુનિયાને પ્રેક્ટિકલી દાવત દઈ રહ્યા છે, ઇન્વિટેશન દઈ રહ્યા છે. મારી વાત સાંભળો, આજે ઓલમાએ અખલાક થી લઈને ઓલમાએ અદબ જેટલા છે એ લોકો આ વાતને જાહેર કરે છે. શું કે ઇન્સાન ઉપર, બચ્ચાઓ ઉપર જેની તરબિયત આપણા ઉપર વાજિબ છે, બોલ કરતા અમલ વધારે અસર કરે છે. લહેજા આ જુમલો માવતર માટે કહું છું, જેટલા માવતર અહીંયા બેઠા છે, તમે જબાનથી જેટલી ફેરી કોઈ કામને કહેવા માટે કરશો, પોસિબલ છે એને અંજામ ના દે, પણ અમલ કરીને દેખાડશો તો એ પર બાર અમલ કરશે. લહેજા માવતર થાકી જાય છે, આગાની આવીને શિકાયત કરે છે, મદ્રેસામાં આવીને શિકાયત, એને કેટલી ફેરી કહું છું મોબાઈલ ઓછું જોઈએ, કેટલી ફેરી કહું છું તેલે ઓછું જોઈએ, પણ નથી જોતો. મારા ભાઈ તું તો પેલે ઓછું જો, બાપ ઓછું જોશે, આ તરબિયત બોલવાની જરૂરત નથી, આ લોજિક છે. સીરત ફિઝિકલી અગર આપણે તરબિયત કરીએ તો બહુ જલ્દી તરબિયત થાય છે, પ્રેક્ટિકલી આપણે તરબિયત કરીએ તો બહુ જલ્દી તરબિયત થાય છે. હું અગર મીઠો ખાતો રહું, દીકરાને મીઠા ખાવાથી રોકું, અસર નથી. હું અગર મોબાઈલ વધારે ચલાવું, દીકરાને મોબાઈલ ચલાવવાથી રોકું, અસર નથી. પણ હું મારી અંદર જો પ્રેક્ટિકલી હું અસર લઈ આવું તો દીકરાની અંદર ઓટોમેટિક. લહેજા આપણને કહેવામાં આવ્યું છે, ગમે હોસેન ફક્ત મસ્જિદ સુધી ના રાખજો, ફક્ત ઇમામ બારગાહ સુધી ના રાખજો, અહીંયાથી જાઓ 20 મિનિટ 10 મિનિટ સોવા મોર બધે સાથે બેસી જાઓ, એક મરસિયા પડો. માં બાપ રોવે, દીકરો મરસિયો પડાવે, કા માં મરસિયો પડાવે બાપ ને, દીકરા ને દીકરી બધે બેસીને રોવે. આ તરબિયત અગર આપણા ઘરથી આગળ ચાલી, હું ગેરંટી દઉં છું ફરસે આઝા ઉપર, મિમ્બરે રસૂલ ઉપર બેઠો છો, યકીનન જેટલું આડો રસ્તે કેમ ના હાઈલો જાય આપણો દીકરો, એને ગમે હુસૈન ખેંચીને અહીંયા સુધી લઈ આવશે. લહેજા અહીંયા પ્રેક્ટિકલી જો આપણે અહીંયા દેખાડે, ઘરમાં દેખાડે, અહીંયા આપણે રોઈએ છીએ, કદાચ બચ્ચાઓને ખબર ન હોય, પણ જો બચ્ચાઓની સામે મૌલાનો ગમ બયાન કરીને આંખોથી આંસુ બહાવે આપણે, એક તો મજલિસનો સવાબ, બીજો તરબિયતનો સવાબ. આ એક તરબિયત છે અઝીઝો. લહેજા પ્રેક્ટિકલી ખુદાએ હિદાયત દેવા માટે અહેલે બૈત ઇસ્મતો તહારતને મોકલાવ્યો, અંબિયાનો સિલસિલાનો ચાલુ રાખ્યો કે લોકો જોતા જાય ને સીધા બનતા જાય. તૌરાત કાફી નથી, ઝબૂર કાફી નથી, ઇન્જીલ કાફી નથી, કુરાન કાફી નથી, બલકે એની સાથે સાથે એક સીરત દીએ છે કે આ છે કુરાન ખામોશ ને આ છે બોલતા કુરાન. અલ્લાહુ અકબર. આ છે હુકમ દેવા વાળો નમાઝનો ને આ છે નમાઝ પઢીને દેખાડવા વાળા. આ છે રોઝા રાખવાનું આદેશ દેવા વાળી કિતાબ ને આ છે અહેલબેત રોઝા રાખીને તમને દેખાડવા વાળા. અલ્લાહ, આ છે ખુમસો ઝકાતો હજનો ફરમાન દેવા વાળી ચોપડી ને આ છે તમને પ્રેક્ટિકલી ઇબાદત કરીને દેખાડવા વાળી ચોપડી. અહેલબેત આવ્યા, કુરાન આવ્યું કે આપણને ઇન્સાને કામિલ બનાવે, નાકિસ નહીં, અડધો પડધો ઇન્સાન નહીં, ફરિશ્તાથી અફઝલ ઇન્સાન બનાવવા માટે આવ્યા અહેલબેત આપણને. અચ્છા, હવે ઇન્સાને કામિલ શરીર અગર નાતિસ હોય તો બની શકે છે કે નહીં? કેટલા એવા માણસો છે કે જેના પાસે શરીર અડધો પડધો છે પણ એની વખાણ દુનિયા કરે છે, છે કે નહીં? સોક્રાત દાખલો દઉં, સોક્રાત એક બહુ મોટો ફલસફી છે, બહુ મોટો ફલસફી, ઇસ્લામિક દુનિયામાં બહુ મોટો ફલસફી સોક્રાત, જેની શક્લ આયતુલ્લાહ શહીદ બહિશ્તી લખે છે, ડોક્ટર છે, ડોક્ટર છે, પ્રોફેસર છે, એ લખે છે કે એની શકલ જે છે એકદમ તમે જોવા જાઓ તમને મન ના થાય કે પાછો આની શકલ જોવું બીજી ફેરી, એવો ફલસફી માણસ. પણ લોકો એની વખાણ કર્યા, શું કામ? કેમ કે શકલથી શખ્સિયત નથી બનતી, સીરતથી શખ્સિયત બને છે. મારી વાત સમજો છો? શકલો સુરતથી શખ્સિયત માશરાની અંદર ક્રિએટ નથી થતી, આપણે જે અમલ કરી રહ્યા છે એનાથી મારી શખ્સિયત ક્રિએટ થાય છે. લહેજા સોક્રાતને લોકો વખાણ કરે છે કે સોક્રાત કોણ? જે અંબિયાના રસ્તા ઉપર ચાલવા વાળો. અલ્લાહુ અકબર. લહેજા અગર શરીર ઓછું હોય કઈ વાંધો નથી, શખ્સિયત ઓછી ના હોવી જોઈએ. આપણે દુનિયામાં આવ્યા છે કિંમત બનાવવા માટે, અહેલ બૈતની સીરતને ફોલો કરતા જાય ને કિંમત બનાવતા જાય. આપણે આપણને કહેવામાં આવ્યું છે
કે આ તમારા નફસોની કિંમત જન્નત છે, આના હેઠળ તમે તમારા નફસોને વેચજો નહીં. અલ્લાહુ અકબર. અમને ઓલાલીમ જુમલો છે, તમારા નફસોની કિંમત જન્નત છે, એના હેઠળ તમારા નફસોને વેચજો નહીં. લહેજા આપણે દુનિયામાં આવ્યા છે સીરતને ફોલો કરીને. બસ સ્ટોપ. મૌલા હુસૈન અહલે બૈતની સીરત બીજી એ હતી કે દીન ઉપર કોઈ વસ્તુ નથી, સૌથી ઉપર દીન, ઘરમાં મેદાનમાં બધી જગ્યાઓ સૌથી ઉપર દીન. અગર દીન માટે પૈસા દેવાનું હોય તો પૈસા દઈએ, દીન માટે પ્યાસ ગવારા કરવાની હોય તો પ્યાસ ગવારા કરે. દીન નબી અકરમને આવીને જનાબે અબુ તાલિબને જ્યારે કુફારે કુરેશ આવીને કહે છે તમારા ભત્રીજાને રોકી લ્યો, અમારા બુતોને ખરાબ કહે છે, તમારા અલ્લાહના દીનની તબલીગ કરે છે, તો જનાબે અબુ તાલિબે આવીને નબીથી ફરમાવે છે મારા દીકરા, એ લોકો આવીને ફરિયાદ લઈ આવ્યા કે તમે એ લોકોના બુતોને ખરાબ ના બોલો ને તમારા ખુદાના પ્રચાર ના કરો. તો નબીનો જુમલો શું, મારા ચાચા એ લોકોને કહી દેજો મારા એક હાથમાં ચાંદ ને બીજા હાથમાં સૂરજ રાખી દે તો હું તબલીગ રસાલતથી પાછળ નહીં હટું. અલ્લાહ અકબર. કેમ કે દીન સૌથી ઊંચું છે ને એના માટે કેટલી જહેમત બરદાસ્ત કર્યા ખબર છે, બાયકાટ કરી નાખવામાં આવ્યું નબીને, એટલે માશરાથી નોખું કરી દેવામાં આવ્યું, કોઈને ઘરે જવાની રજાઈ નથી, મક્કાથી બહાર કાઢવામાં આવ્યું. શેબે અબી તાલિબમાં 3 વર્ષ રહ્યા જનાબે અબુ તાલિબ, જનાબે ખદીજા ને આપણા નબી. અલ્લાહુ અકબર. કેટલા 3 વર્ષ કેવી હાલતમાં, કોઈ મળવા ના આવે, ખાવાની વસ્તુ ના લઈ આવી શકે, પાણી ના લઈ આવી શકે, શું ખાધા શું પીધા, સિચ્યુએશન બહુ ખરાબ. કેના માટે? ખુદા માટે. આપણી અંદર તાકાત છે. આ સીરત અહલે બૈત દેખાડ્યા કેના માટે? આપણા માટે. કે દીન હંમેશા ઊંચું રાખજો, વેપાર ઓછું થાય, હરામનો વેપાર ના કરજો, ખુદાના દીનને ઊંચું રાખજો. ઇજ્જતનો સોદો થતું હોય અલ્લાહના દીનનો, એ સોદો ના કરજો, ભલે ભૂખ્યા રહેવા પડે તમને. અલ્લાહુ અકબર. હુસૈન કોણ જે અલ્લાહના દીનને એટલું ઊંચું રાખ્યું કે ખુદાએ હુસૈનનું નામને ઊંચું રાખ્યું ને કયામત સુધી હુસૈનના મદ્રસા, હુસૈનની યુનિવર્સિટી ખુલ્લી છે, જે આવે હિદાયત લેતો જાય. સલવાત પડદો તો એક બહેતરીન વાત અર્જ કરું. અલ્લાહુમ્મ સલ્લી અલા મુહમ્મદ સલ્લી અલા. શું કહું છું, ગમે હુસૈન, મૌલા હુસૈનનું નામ હોર બનાવે છે. ખાલી ઇમામે હુસૈનનો હાથ દઈ દો, કા આ પોતાનો હાથ હુસૈન ઇબ્ન અલીને હાથ ઉપર રાખી દો, દામને અહલે બૈત થામી લ્યો, યકીનન નજાત પાકી છે. આપણા એક આલિમે દીન હતા, સલવાત પડ દો મોહમ્મદ વાલે મોહમ્મદ પર, અલ્લાહુમ્મ સલ્લી અલા મોહમ્મદ વાલે મોહમ્મદ. એનું નામ હતું સૈયદ મહેદી કવ્વામ. એ બહુ બહેતરીન ખતીબ હતા. તહેરાનમાં એક વર્ષ જાય છે અશરો પડવા માટે, મારી છે જરા તરા ગમે મૌલા હુસૈનથી મારિફત અને ભીખ અહેલે બૈત દે છે તો ઇજ્જત દુનિયામાં દે છે. આવ્યા તહેરાન અશરો પડવા માટે, તહેરાન ખબર છે, અને એ વાત ઇન્કલાબ પહેલાની વાત છે. ઇન્કલાબ ક્યારે આવ્યું, રિવોલ્યુશન ઈરાનનો ક્યારે છે ભાઈઓ? મિલ નેફસા સુસાન દિઝનેફ માં છે. હસન તુમ સલવાત પડ દો, અલ્લાહુમ્મા સલ્લા અલા મુહમ્મદ વા અલા મુહમ્મદ. આગળ જાતા બતાડીશ ઇન્શાઅલ્લાહ કે આપણો દીન અહલે બૈત ની સીરત થી શું શું શીખાડે છે, કે મારા બાજુમાં કોણ કોણ છે, મોરંડાઓમાં કેટલા મુસ્લિમ લોકો છે. કોઈ દિવસ મુલાકાત કરવા જાઉં છું, ઇન્શાઅલ્લાહ આવશે તો બયાન થશે. એ સૈયદ મહેદી જે કવ્વામ હતા એ આવ્યા તહેરાન અશરો પડવા. ઇન્કલાબ પહેલા હાલત કેવી, યુરોપ જેવી. અશરો પડીને જે બોલાવ્યો હતો, જરા તરા જે હદ્યો હતો એ લિફાફો રાખીને આગળ દઈ દીધા. એ બિચારા ખિસ્સામાં રાખીને ગલીમાંથી ઇમામ બારગાહથી બહાર નીકળ્યા, સામે ગરીબાની મજલિસ પડીને બહાર નીકળ્યો. તો એવી જગ્યા હતી કે જે બદનામ જગ્યા હતી, એવી ગલી હતી કે જે બદનામ જગ્યા, જે બદનામ ગલી હતી, જેની અંદર લોકો ગુનાહ કરવા માટે આવતા હતા, નાઇટ ક્લબ ને એ બધું હતું એ ગલીમાં, એ ખૂંચામાં. તો એ કહે છે, ભાઈ મને તું ક્યાં લઈ આવ્યો?
પસાર થતા થતા આગળ વધે છે તો જોવે છે કે અમુક ઔરતો છે જે ઊભી છે કે જેના લેબાસ સારા નથી, નોર્મલી જે બદહેજાબ જેને આપણે કહી શકે છે, બેહેજાબ જેને આપણે કહી શકે એવા લેબાસ પહેરીને ઔરતો ઊભા હતા. આગળ વધે છે, આગળ વધીને સૈયદ મહેદી કવામ પોતે આ બયાન કરે છે આ વાક્યાને, ખતીબ છે. હવે આ વાતને એમ ના લખજો, યકીન અહીંયાથી બદગુમાની ના થાય, બદગુમાની ના થાય. એ આલિમ જેને સાથે હતો ને, જે એના બધે સામાન પકડીને સાથે ચાલતો હતો, એને બોલાવીને કે છે ફલાણી જે બાયડી છે ને, એ બાયડીને જોયા તો એને કીધા એને બોલાવીને લઈ આવો. એ આગાને જોવે છે અને જોઈને કે છે આગા તમને ખબર છે આ રોડ બદનામ જગ્યા છે ને દુનિયામાં તમારું નામ બદનામ થઈ જશે. અહીંયાથી બદગુમાની કેટલી દુનિયામાં, મને યકીન નથી તો હું કેટલો બેકાર માણસ છું કે મને યકીન નથી ફલાણો માણસ ગુના કર્યો કે ના. હું મેસેજમાં બધાને બતાડું છું ફલાણો ગુના કરવા ગયો હતો, કેટલું મોટું ગુના છે. યાની એવા ગુના જે સામેવાળો ભાઈ કર્યો એ ના હોય આજે દુનિયામાં ફેલાઈ ગયું હોય છે. એ ઘરે આવે છે, ઘરવાળો એને બતાડે છે તું આ કરીને આવ્યો છો. અલ્લાહ, આજે કોઈ કામ જ નથી દુનિયામાં, દુનિયાને ખાલી બસ મોબાઈલ ઉપર અહીંયાથી માં વોટ્સઅપ કરે છે. રોકું છું એ અઝીઝો, એ મહેદી કવામ એને બોલાવે છે કે હું જેટલો કહું છું એટલો કર. એ બાયડી કરીબ આવે છે. આગા મહેદી કવામે લિફાફા હાથ નાખીને એ જે મોહરમનો હદિયો મળ્યું હતું એને કાઢીને કે છે આ પકડ, એમાં મેં હુસૈને તને દીધા છે. અને મૌલા હુસૈને તને કીધા છે કે જ્યાર સુધી આ પૈસો બાકી રહે ત્યાર સુધી તું અહીંયા આવજે નહીં ને હરામ કામથી પરહેજ કરજે. ને આ કહીને ચાલ્યા ગયા, જોયા એ ના એને મેદી કવામ ચાલ્યા ગયા. એ કહે છે કે વર્ષો પસાર થઈ ગયા, હુસૈન ઇબ્ને અલીનો નામ કેટલું અસર રાખે છે. અલ્લાહુ અકબર, આપણી જાનો કુરબાન મૌલા હુસૈન ઉપર. એ કહે છે વર્ષો પસાર થઈ ગયા, મને તૌફીક મળી, હું કરબલા ઝિયારત માટે ગયો. જ્યારે મૌલા હુસૈનની ઝરીના બાજુમાં ઝિયારત પડીને સલામ કરીને પાછો વરું છું તો મને એમ લાગે છે કે કોઈ મારા પાછળ ભાગતો ભાગતો આવે છે મને બોલાવવા માટે. હું ઊભો રહ્યો તો જોયું એક માણસ છે, એ મને પૂછે છે શું તમે સૈયદ મહેદી કવામ છો, શું તમે સૈયદ મહેદી કવામ છો? તો એ ફરમાવે છે હા હું. એને કીધો કે હા હું જ છું મહેદી કવામ. તો કહે છે મારી બાયડી તમને બોલાવે છે, મારી ખાતોન તમને બોલાવે છે. અલ્લાહ અકબર. આવ્યા તો શું જોવે છે કે ઇસ્લામી હેજાબમાં મુહજ્જબ એક ખાતુન છે જે મુલાકાત માટે આગળની વાર જોઈ રહી છે. ફરમાવો. તો એ બાયડી પૂછે છે તમે મને ઓળખો છો? સૈયદ મહેદી કવામ કહે છે નહીં. તમને યાદ છે અમુક વર્ષો પહેલા તહેરાનની ફલા ગલીમાં તમે એક બાયડીને હદિયો દીધા હતા એ કહીને કે આ તને મૌલા હુસૈને દીધા છે ને જ્યાર સુધી આ બાકીરિયા હરામ કામ ના કરજે. એ કહે છે તમે એ હદિયા દઈને તો ચાલ્યા ગયા ને જેને તમે હદિયા દીધા હતા એ બાયડી હું છો. અલ્લાહ અકબર. એ કહે છે તમે મને હદિયા દઈને તો ચાલ્યા ગયા પણ એ હદિયો લઈને હુસૈન ઇબ્ન અલીનો નામનો હદિયો લઈને હું જમીન ઉપર બેસી ગઈ રોડ ઉપર ને હું કલાકો રડતી રહી ફક્ત એ વિચારીને, ફક્ત આ વિચારીને કે હુસૈન ફક્ત સારા માણસોને યાદ નથી રાખતા બલકે મારા જેવા એટલા મોટા ગુનેગારોને પણ યાદ રાખે છે. અલ્લાહ અકબર. ને એ કહે છે ત્યારથી આગા ખાલી એ પૈસો લઈને હું મૌલા હુસૈનથી વાદો કરી કે મૌલા ફક્ત આ પૈસા જ્યાર સુધી બાકી રહેશે ત્યાર સુધી નહીં, મૌલા હુસૈન જ્યાર સુધી મારી આખરી શ્વાસ બાકી રહેશે હું ભૂખી મરી જઈશ પણ કોઈ દિવસ હરામ કામના બાજુમાં નહીં આવી. અલ્લાહુ અકબર. સલવાત પઢો મુહમ્મદ વાલે મુહમ્મદ ઉપર. અલ્લાહુમ્મા સલ્લા અલા મુહમ્મદ વાલે મુહમ્મદ. આ યુનિવર્સિટી છે હુસૈન ઇબ્ન અલીની, દુનિયાની યુનિવર્સિટીમાં અને મૌલા હુસૈનની યુનિવર્સિટીમાં બહુ ઘણો ફેર છે. હુસૈન ઇબ્ન અલીના મદ્રેસામાં અને દુનિયાના મદ્રેસામાં બહુ ઘણો ફેર છે. દુનિયાની યુનિવર્સિટી અને કોલેજમાં ક્લાસ બંધી હોય છે, ગ્રાદ બંધી હોય છે, અહીંયા કોઈ ગ્રાદ નથી. અહીંયા નાંડા જવાન મોટા ડોસા બધે એક સાથે બેઠા હોય છે, મોટી ઉંમરવાળા નાંડી ઉંમરવાળા બધે એક સાથે બેઠા હોય છે.
અને કોઈ શિકાયત નથી કરતો કે મને સમજમાં ના આવ્યું, આગાએ શું બયાન કર્યા. અલ્લાહુ અકબર. બચ્ચાઓ માટે બચ્ચાઓના મુતાબિક, જવાનો માટે જવાનોના મુતાબિક, બુઝુર્ગો માટે બુઝુર્ગોના મુતાબિક સમજમાં આવે છે. આ છે મોજઝા ગમે હુસૈનના. સલવાત પડો મોહમ્મદ વાલે મોહમ્મદ ઉપર. અલ્લાહુમ્મા સલ્લા અલા મોહમ્મદ. લહેઝા સીધો ખુદાએ ઇન્સાને કામિલ બનાવવા માટે, બનવા માટે આપણને દુનિયામાં મોકલાવ્યો કે જાજે જેવી તેવી જિંદગી પસાર ના કરજે, તને ઇન્સાને કામિલ બનવું છે દુનિયામાં જઈને. અને ઇન્સાને કામિલ બનવા માટે આપણને દાખલો દીધો છે, આપણને ઉદાહરણો દીધો છે, આપણને સીરતનો પ્રેક્ટિકલ નમૂનો દીધો છે કે આ લોકોને જોતા જાજો ને ઇન્સાને કામિલ બનતા જાજો. અલ્લાહુ અકબર. લહેઝા અઝીઝો જિસ્મ અગર ઓછું હોય તો તરક્કીમાં આડો નથી આવતો, બલકે રૂહની અંદર તાકાત હોવી જોઈએ. ને એ રૂહની તાકાત ફોલોવર્સ જેટલા છે એ હુસૈન ઇબ્ને અલી ને અહલ બૈત ને જોઈને ફોલો કરે ને આગળ વધતા જશે. દીન સૌથી ઊંચો અહલ બૈત ની નિગાહમાં. કેટલું ઊંચું કે જે મરહબો અંતર ને નબીની જિંદગી એકદમ અંદર દાખલ નથી થતો. જલ્દી જલ્દી આગળ વધું છું. જે મરહબો અંતર ને એક એક વારમાં મારી નાખે છે, કત્લ કરી નાખે છે, એ તલવારને એક બાજુમાં મૂકીને જેને આખી દુનિયા સલામ કરે છે, નાયબે રસૂલ ને, જાનસી ને રસૂલ ને, ખલીફા રસૂલ કરીને 1.25 લાખ હાજીઓ જેને મુબારકબાદી દીધા, એક દિવસ એવું આવ્યું કે એને કોઈ સલામ નથી કરતો પણ ખામોશ છે. કેના માટે? ખુદાના દીન માટે. અલ્લાહના દીનમાં કઈ વાંધો ના આવે, મારી ઇજ્જત ભલે ના હોય, મને કોઈ સલામ કરે કે ના કરે, ખુદાનો દીન જે છે એ માનની સાથે બાકી રહેવું જોઈએ. ઇન્સાફથી બતાડજો, આજે મારા જેવા ને તમારા જેવા ખુદાના દીન માટે કેટલી ફેરી ખામોશ થઈ જાય છે. મારા જેવા એ બાજતા હોય છે કે આ મારું છે ને આ તારું છે, ને તમારા જેવા એ બાજતા હોય છે કે આ મારું છે ને આ તારું છે. ખુદા આ સીરતે અહલે બેત ને અગર ફોલો કરવા છે તો કોક દિવસ તો એ વિચાર આવવું જોઈએ કે નહીં, ખુદાના દીન માટે, કે જેના માટે અહલે બેત ની સીરત મોજૂદ છે, જેનો હક હતો કે આવીને મિંબર ઉપર બેસે, જેનો હક હતો કે મુસલ્લા ઉપર જઈને નમાઝ પઢે. અલ્લાહુ અકબર. એક આગળ રેસિડેન્ટ આલિમ હોય કે જે દરરોજ નમાઝ પઢાવતો હોય ઉપર, એક દિવસ તમે એને મૂકીને કોઈ આમ માણસને મહેરાબમાં ગરાવી દો કે તું નમાઝ પઢાવ, કેટલું ખરાબ લાગશે. મારા જેવો જાહિલ અનપર, જરાક તાલિબે ઇલ્મ, જરાક ઇલ્મ લીધેલો તિફલે મક્તબે અહલે બૈત, એને એટલું ખરાબ લાગે છે. તો વિચારો, મૌલાએ કાયનાત અલી ઇબ્ને અબી તાલિબ ને કેટલું ખરાબ લાગતું હશે. એ એક દિવસ માટે નહીં, એક વર્ષ માટે નહીં, 25 વર્ષ મૌલાએ કાયનાત ને મહેરાબમાંથી કાઢવામાં આવ્યું. હદીસ બયાન તમે નથી કરી શકતા, મિંબર ના મળ્યું, મહેરાબ ના મળ્યું. અલ્લાહુ અકબર. પણ ખામોશ છે. સવાલ, જો મૌલા અલી ચાહે તો તલવાર ઉપાડીને પોતાનો હક લઈ શકતા હતા કે નહીં? સલવાત પડો મોહમ્મદ વાલે મોહમ્મદ પર. અલ્લાહુમ્મા સલ્લા અલા મોહમ્મદ. જો મૌલા અલી ચાહત તો યકીનન તલવાર લઈને કે કઈ રહ્યા એક દિવસ, એવી ઝહરાની જ્યારે તદફીન થઈ ગઈ, મુસલમાનો બઝિત થઈ ગયા કે અમે પાછા ઝહરાને દફન કરશું, તો અલીને ગુસ્સો આવી ગયો. જલાલમાં શેરે ખુદા જલાલમાં તલવાર બહાર નીકાળીને, કોઈની મજાલ છે તો આગળ વધો. અલ્લાહુ અકબર. તમે શું સમજો છો, અલી 200 થઈ ગયો છે, 62-63 વર્ષની ઉંમર માં જંગે સિફીન, જંગે નહેરવાન, જંગે જમલ મૌલાએ કાયનાત લડીને બતાડે છે કે આગલા 25 વર્ષમાં અલી 200 નો તો થયો. અલ્લાહુ અકબર. આગલા 25 વર્ષમાં અલીની તાકાત ઓછી નથી થઈ, જે પસાર થઈ ગયા છે. પણ મૌલા ખામોશ છે. કેના માટે? આપણા માટે. કે દીનની વાત આવે તો ખામોશ રહી જાજો, ફસાદ ના કરજો માશેરામાં. દીનની વાત આવે તો ચૂપ રહી જાજો, જમાતમાં ફસાદ ના કરજો. તમારાથી થતું હોય તો કરજો, વાતો ના કરજો વધારે. અમલ કરી શકો એના ઉપર, જમાત સંભાળી શકો તો આવીને જમાત સંભાળો,
મોરુંડાવાની વાત નથી કરતો, મને ખબર નથી અહીંયા શું પસાર થાય છે, હું આખી દુનિયાની વાત કરું છું. કેમ કે આપણી ઇન્સાનની અંદર છે આ ખાસિયત કે આપણે બોલવા વાળા વધારે છે કરવા વાળા, ને જે કરવા વાળા છે એની ક્રિટિક કરવા વાળા આપણે બહુ સારા છે, બહેતરીન લેવલ ના છે આપણે. મૌલા અલી ખામોશ રહીને અમને શિખામણ દીધા છે, જો તમારાથી દીનનો કામ થાય તો કરજો, ના થાય તો ખામોશ રહેજો. મૌલા અલી થી વધારે, અને ખાલી એટલું નહીં, પ્લાસ થી નોખું કરીને ઇમામ અલીને, મહેરાબ થી દૂર કરીને, મિંબર થી દૂર કરીને, મૌલા અલી પાસે આવે લોકો, બાદશાહ આવે, ખલીફા આવે, યા અલી આવી મુશ્કેલ આવી ગઈ છે, જો દીન ઊંચું ના હોત તો મૌલા અલી કહે તમે મને પ્લાસ ના દીધા, હાઈલા જો અહીંયાથી, તમે મને ખલીફા રસૂલ ના માયના, ચાલ્યા જાઓ અહીંયાથી. પણ કોઈ દિવસ હલ્લાલે મુશ્કેલાત એવા જુમલા નથી કહેતા. પ્રશ્નાને તમે એક વખત પદમાંથી ઉતારો, અલ્લાહ ના કરે એવું હોય, અહીંયા નહીં બીજી જગ્યાની વાત કરું છું, ને કોઈ બીજો આવીને બિચારો બેસી જાય પ્રશ્ના પદમાં, ને આવીને સજેશન માંગવા માટે જાવે કે આવો જરાક અમને શીખાડો કે આ જમાત કેવી રીતે ચાલે છે, આ વસ્તુ કેવી રીતે હાલે છે, તો ઓલું શું કહેશે, તમે ફોડી ખાવ જાય ને, ઊંધા કરશો તો તમારા માન તમારી હલકાઈ થશે, તમારી બેઇઝ્જતી થશે, માં હું રાજી થઈશ, મને મજા આવશે તમારી હલકાઈ થશે. તો મૌલાએ કાયનાત જો 25 વર્ષ સુધી આ લોકોની મદદ ના કરે તો શું થાત, શું બગડત, દીને ઇસ્લામની હલકાઈ થાત. મૌલા એ નથી વિચારતા કે આ લોકોની હલકાઈ થશે, મૌલા એ વિચારે છે નજરો આગળ સુધી છે, જો આ લોકોની મદદ હું નહીં કરું તો દીને ઇસ્લામની હલકાઈ થશે. અલ્લાહુ અકબર. મસલો પૂછવા આવ્યો એક માણસ, ખલીફાના દરબારમાં દાખિલ થયો, હું મક્કા જઈ રહ્યો હતો, એહરામ પહેરીને મને ભૂખ લાગી, કબૂતરના 2 ઈંડા એને હું ફોડીને ખાઈ ગયો, મારા ઉપર કફારો શું છે? અલ્લાહુ અકબર. ખલીફાના દરબારમાં આવ્યો તો ખલીફા કહે છે ભાઈ મને ખબર નથી. દરબારના આલિમોને પૂછવામાં આવે છે કે આનો કફારો શું, હાલતે એહરામમાં આવો કામ જે કરી નાખે એનું કફારો શું? જેટલા હતા એ કીધા અમને નથી ખબર, મદદ લેવા આવ્યા કેના પાસે? મૌલાએ કાયનાત ગાલિબ કુલ્લે ગાલિબ હઝરત અલી ઇબ્ને અબી તાલિબ અલયહિ સલાતુ વસલામ પાસે. અલ્લાહુમ્મા સલ્લ અલા મુહમ્મદ. મૌલા કેનાતને પૂછે છે યા અલી, દરબારમાંથી નીકળ્યો ને એ માણસ, એ માણસ કહે છે કે આ રસૂલ પછી આ શું થઈ ગયું છે ઉમ્મતે મુસ્લિમાને, જે દરબારે કઝાવત હતું, જ્યાંથી ફેસલો થતો હતો, ઇલ્મનો ચર્ચો થતો હતો, આજે સવાલ કરું છું મને સવાલનો જવાબ નથી મળતો. સલમાને ફારસી કહે છે મારો ભાઈ સવાલનો જવાબ વા નહીં મળે, જે સલૂનીનો દાવો કરવા વાળો છે ને એના ઘરમાં આવો તને જવાબ અહીંયા મળશે. અલ્લાહુ અકબર. અહેલે બૈતના ઘરમાં આવીને મૌલાને પૂછે છે યા અલી, હું હાલતે એહરામમાં કબૂતરના 2 ઈંડાને તોડીને ખાઈ ગયો ફ્રાય કરીને, મારો ઉપર કફારો શું? ત્યારે મને યાદ નહોતું મારો ઉપર કફારો શું. મૌલા કહેનાત કે છે જે મારો બચ્ચો છે ને જે રમી રહ્યો છે એને પૂછ જાયને, એ કહે છે કે આ તો રમત થઈ ગયું છે મારા નબીનો દીન, આ તો કઈ રમકડું દેખાય છે, નબી ચાલ્યા ગયા ને બધાને મજાક લાગે છે અલ્લાહનો દીન. મૌલા કહેનાત ફરમાવે છે એટલું સિરિયસ ના થા, હું જે કીધો છે તને ઈ જ કર, જે બચ્ચાને તને હવાલો દીધો છે એ દુનિયાનો કોઈ મામૂલી બચ્ચો નથી, એ હસન એ મુસ્તફા છે જેના પાસે ઇલ્મે ઇલાહી છે, પૂછ તો જાય ને. અલ્લાહુ અકબર. એ આવીને હાથો જોડીને પૂછે છે મૌલા, હાલતે એહરામમાં કબૂતરના 2 ઈંડા તોડીને ખાઈ ગયો એનો કફારો શું? જવાબ સાંભળો. અલ્લાહુ અકબર. સલવાત પડ દો મુહમ્મદ વાલે મુહમ્મદ ઉપર. અલ્લાહુમ્મા સલ્લ અલા મુહમ્મદ. મૌલા ફરમાવે છે 2 ઊંટ પાડ, એક ઊંટ ને એક ઊંટની પાડ, ને એ લોકોને એ લોકોથી જે ઔલાદ 2 થાય એ મોટા થાય તો એને લાવીને તું અલ્લાહની રાહમાં તું શું કરજે, કુરબાન કરજે, એ છે તારો કફારો. ઈંડાની વાત હતી, એને મોટું કર, 2 બચ્ચા લે એને મોટું કર, પછી મોટા થઈ જાય તો એ લોકોથી જે ઔલાદ આવે એ ઔલાદને તું ખુદાની રાહમાં શું કર, કફારો દઈ દે, તારો કફારો પૂરો થઈ ગયો. અલ્લાહુ અકબર. આવી વાતો કેના માટે છે? અમારા માટે, આપણા માટે છે,
કે કઈ એવું હોય કે જેનાથી મારી હલકાઈ થાય, તો મારી હલકાઈ પહેલા અલ્લાહના દીનની હલકાઈ હું જોઉં, કે ખુદાના દીનની બેઇઝ્જતી તો નથી થતી. મારી ભલે બેઇઝ્જતી થાય, મારી શખ્સિયત ઊંચી રહી અને અલ્લાહનું દીન પડી જાય, એવો દીન નથી ખપતો. બહેલો લે દાના જોયે છે કે હારુને એક મસ્જિદે બનાવ્યો છે, તો પસાર થતા થતા એમ કે છે કે આ બહુ સારી મસ્જિદ બનાવી છે, આના ઉપર નામ નથી લખેલા. ખબર હતી કે આ હારુન બાદશાહ ઝાલિમ બાદશાહ છે, કોઈ દિવસ અલ્લાહ વાળો કામ ના કરી શકે. ઈચ્છાને જાહેર કરવા માટે જનાબે બહેલોલ કહે છે આ મસ્જિદ બહુ સારી બનાવ્યું છે, પણ મસ્જિદમાં નામ નથી, મારું નામ લખી ના, આ મસ્જિદ બહેલોલ દાનાએ બનાવ્યું છે. તો ઉપાડ્યો માટીનો એક ઢેલો, એનાથી લખ નાખ્યો કે આ મસ્જિદ બહેલોલ દાનાએ બનાવ્યું છે. બીજા દિવસે આવ્યો તો પ્લાક જોયે છે કે આ મસ્જિદ હારુન રશીદે બનાવી છે. આ શું છે? એક માણસ ઘર બનાવ્યો, તો બહેલોલ દાના એને કહે છે કે રફઅતીન અલતીન વવદઅદીન, તું માટી ઉપર માટી તો બુલંદ કર્યો છે, પણ અલ્લાહનો દીન બહુ નીચો કરી નાખ્યો છે. બિઝનેસ તો મારો બહુ ફેલાઈ ગયો છે, પણ અલ્લાહનો દીન ક્યાં છે એ મને નથી ખબર. મારી શખ્સિયત તો બહુ ઊંચી છે, અમામો પહેરું છું, ફતવો દઉં છું, અગર મારી એવી હેસિયત હોય તો, કાયનાત મારી તકલીફ કરે છે, પણ ખુદાનો દીન ક્યાં છે અગર એવું હોય તો કહું છું એ મને નથી ખબર. અલ્લાહુ અકબર. લિહાઝા સૌથી ઉપર ખુદાનો દીન રાખવું છે આપણને, અવલાદથી ઉપર, માલથી ઉપર, ઘરથી, બધી વસ્તુઓથી ઉપર, ઇજ્જત આબરૂથી ઉપર. ને અગર કોઈ એવું રાખ્યું છે તો એટલે બેત સિવાય કોઈ નથી. નહીં આપણા માટે સીરત છે અઝીઝો, કે ચાહે જેવો સમય આવી જાય તમારા પાસે, તમારા ઉપર જેવો સમય આવી જાય, ખુદાના દીનને ઊંચું રાખજો. લિહાઝા જ્યારે સન 60 હિજરીમાં યઝીદ શરાબખોર, વયઝીદુન વયઝીદુન રજુલુન ફાસિકુન શારિબુલ ખમ્ર કાતિલુ નફ્સિન મુહતરમા, એ બધી ખાસિયતો ઇમામ હુસૈન બયાન કરે છે. સવાલ એક કરું છું, યઝીદ નમાઝ નહોતો પડતો? શું કામ ઇમામ હુસૈન મદીનાથી નીકળ્યા? જે અલ્લાહનો દીન બહુ ઊંચું હતું એ જમાનામાં અલ્લાહના દીન નીચે રાખીને બધી વસ્તુઓને ઊંચી બનાવવામાં આવ્યું. લિહાઝા જિમ્મેદારી હતી કેની? નબીના નવાસાની જિમ્મેદારી હતી, જે વારિસે રસૂલ હતો, જે અસલી દીન હતો, જે અસલી કુરાન હતો, એની જિમ્મેદારી હતી કે દીનની ઓળખાણ કરાવે દુનિયાની સામે. જિમ્મેદારી હતી કે નહીં? યઝીદ શું કરી રહ્યો હતો? શરાબ પીવી રહ્યો હતો. યઝીદ શું કરી રહ્યો હતો? ફાસિક થઈ ગયો હતો, ફાજર થઈ ગયો હતો. જ્યારે આ કાફિલો વહાં પહોંચે છે તો એનું એક આખું શેર છે, લઅબદ બનુ હાશિમ બિલ મુલ્ક ફલા જાઅ વહયુન વલા નઝલ, એવી કરીને એક શેર છે એનું, ને બહુ લાંબુ છે કે ના કોઈ વહી આવી, ના કોઈ પૈગંબર આવ્યો, આ તો ખાલી બની હાશિમ નો ઢોંગ છે હુકુમત લેવા માટે. અલ્લાહુ અકબર. આપણે કેટલી સેક્રિફાઈસ કરી રહ્યા છે દીનને ઊંચું રાખવા માટે. હુસૈન ઇબ્ને અલી આપણને શિખામણ દઈ રહ્યા છે. ને યકીનન કઈ હોય ન હોય, ફક્ત હુસૈનને અગર ઇન્સાન સમજી લઈએ તો ખુદાને દીનને બહુ ઊંચું રાખશે. જે પોતાના પાળેલા 6 મહિનાના દીકરાને અલ્લાહના દીન ઉપર કુરબાન કરી રહ્યો છે, એનો અર્થ છે કે એના માટે ખુદાનો દીન બહુ ઊંચો મકામ છે. અલ્લાહુ અકબર. જે નાનાના રોઝા છોડીને, માની લહેજ છોડીને જઈ રહ્યો છે, એનો અર્થ એ છે કે એના એની નિગાહમાં ખુદાનો દીન બહુ ઊંચું છે, જેને પામાલ નથી થવા દેતો. ઝૈનબને આવીને કહે છે, મારી બહેન ઝૈનબ, તું મારા સાથે ચાલવા માટે તો તૈયાર છે, પણ યાદ રાખજે આ સફર સહેલું નથી, આ સફર આસાન નથી. ભૈયા અગર તમે કુરબાની દેવા માટે તૈયાર છો તો હું એ કુરબાની દેવા માટે તૈયાર છું. ભૈયા ઝૈનબ આ સફર આસાન નથી, પાછો કહું છું. ઝૈનબ કહે છે, ભૈયા અગર તમે આલિયો ફાતેમાના લાલ છો તો મારી રગોમાં પણ આલિયો ફાતેમાનો લોહી છે. તમે જેટલી કુરબાની દેશો હું એટલી કુરબાની ખુદાના દીન માટે દેવા માટે તૈયાર છો. ઝૈનબ વિચારી લ્યો, બહુ સખત સફર છે ભૈયા, જેવું સફર હોય હું તૈયાર છું કુરબાની દેવા માટે. ઝૈનબ હવે સાંભળી લ્યો, મદીના છે, હુસૈન ઇબ્ને અલી કહી રહ્યા છે, ઝૈનબ અલી અકબરની કુરબાની દેવી પડશે. અલ્લાહુ અકબર. ભૈયા અલ્લાહના દીન માટે અલી અકબર કુરબાન. ઝૈનબ તમારો ભાઈ અબ્બાસની કુરબાની દેવી પડશે. ભૈયા અલ્લાહના દીન માટે મારા જરી શેર કુરબાન.
વાત આવી ઝૈનબ ફક્ત અહીંયા સુધી નથી, ઝૈનબ તમારી હૃદયે દેવી પડશે. અલ્લાહ અકબર. ભૈયા અલ્લાહના દીન માટે મારી હૃદયે દેવા માટે ઝૈનબ તૈયાર છે. અલ્લાહ અકબર. હા અઝીઝો, એકદમ મસાયબની સરહદમાં દાખલ થઈ ગયો છો, લહેજા શરૂઆતમાં એક વાત કરીને આગળ વધું. એ અઝીઝો, ત્રીજી મહર્રમની રાત આવી ગઈ છે, હુસૈન ઉપર રોવાની રાતો છે, આ રસૂલે દોસરાને પુરસા દેવાની રાતો છે. આપણને ખબર છે, છઠ્ઠા ઇમામે ફરમાવ્યું છે કે ઇન સમા બકત અલલ હુસૈન અરબઈના યૌમન બિદમ, હુસૈનની શહાદત પછી આસમાન 40 દિવસ સુધી ખૂનનો આંસુ રોયો. અલ્લાહુ અકબર. પછી ફરમાવે છે, અલ્લાહુ અકબર, મારા જદ્દ મઝલૂમની શહાદત એટલી દર્દનાક છે જેની શહાદત ઉપર જમીન 40 દિવસ સુધી રોઈ ઝલઝલો લાવીને. અલ્લાહુ અકબર. પછી મૌલા ફરમાવે છે, મારા જદ્દ મઝલૂમની શહાદત એટલી ગમનાક છે જેની શહાદતના ગમમાં આસમાનના ફરિશ્તાઓને હૂરાને જન્નત ગિર્યા કર્યા. અલ્લાહ અલ્લાહ, મારા જદની મસાયબ મુસીબત એટલી મોટી છે. હા અઝીઝો, ગઈકાલનો મસાયબ જ્યાં મૂક્યો હતો ત્યાંથી સ્ટાર્ટ કરું છું, ચાલુ કરું છું. હુસૈનનો કાફલો મદીનાથી રવાના થઈ ગયો. ફાતિમાની હમશકલ દીકરી પોતડી એ મદીનામાં રહી ગઈ. હુસૈન કહીને ગયા, હે મારી લાડલી બેટી, નાનાના રોઝામાં જઈને ચિરાગ બાની તું કરજે, મારા માની કબર ઉપર જઈને ચિરાગ તું બારજે, રોશની તું કરજે. હુસૈન ચાલ્યા ગયા મક્કા. 4 મહિના પસાર કરવા પછી હુસૈન કુફાની તરફ રવાના થાય છે. કુફા જ્યારે હુરનો લશ્કર આવીને બ્લોક કરે છે ઇમામ હુસૈનને, તો કરબલાના નૈનવાના રૂખ કરે છે હુસૈન ઇબ્ને અલી. 13 મંઝિલો લેવા પછી, નૈનવા 13મી મંઝિલ છે, 14મી મંઝિલ કરબલા છે. અલ્લાહુ અકબર. હા અઝીઝો, આજે 2 મહર્રમ છે, હુસૈનનો કાફલો અરઝે કરબલામાં દાખલ થઈ ગયો આજે. હા અઝીઝો, હવે હુસૈનની મહેનત ખતમ અહીંયાથી, હુસૈનનો સફર તમામ. જે કાફલો 28 રજબના દિવસે મદીનાથી ચાલ્યો હતો, હવે એ કાફલો પોતાની મંઝિલમાં આવી ગયો. ઝૈનબ, હવે તમને અહીંયાથી આગળ વધવાની જરૂરત નથી. હા અઝીઝો, 2 મહર્રમના દિવસે જ્યારે આ કાફલો કરબલાની સરહદની નજદીક આવે છે, તો હુસૈન ઇબ્ને અલી જ્યારે કરબલાના નજદીક આવે છે, તો મૌલા હુસૈનનો ઘોડો આગળ નથી વધતો. હુસૈન ઇબ્ને અલી દુનિયાને દેખાડવા માટે એક ઘોડા, બીજા ઘોડા, ત્રીજા ઘોડા, 7 ઘોડા હુસૈન બદલે છે. એવું હશે કે પ્રોબ્લેમ હશે, ઘોડો આગળ નથી વધતો. 7 ઘોડા હુસૈન બદલે છે કે કદાચ બીજો ઘોડો આગળ વધી જાય, પણ 7 ઘોડા આગળ ન વધ્યા તો હુસૈનને અલાર્મ વગાડ્યું, હુસૈનને સંકેત મળ્યું કે આ જમીન કોઈ નોર્મલ જમીન નથી. હુસૈન ઉતરે છે, એક આંધી ચાલે છે. અલ્લાહ અલ્લાહ, એક આંધી ચાલે છે. તમને ખબર છે ને, રેતીલી જમીન ઉપર જ્યારે આંધી ચાલે તો પવનની સાથે શિન એટલે રેતના કટકાઓ ઉડીને આપણા રુખસાર ઉપર લાગે છે, શરીર ઉપર વાગે છે, આપણને અઝિયત થાય છે. આ કાફલો હજી કરબલાની સરહદમાં દાખલ થયો, એક મર્તબા આંધી ચાલે છે, આંધીઓની સાથે કરબલાની ખાક ઉડીને ઝૈનબના માથા ઉપર આવી જાય છે. ઝૈનબને સમજમાં આવે છે, આવાજ દે છે, ભૈયા આ જમીન કોઈ નોર્મલ જમીન નથી લાગતી, ભૈયા આ તો અલીની લાડલીને દુઃખ દે રહી. અલ્લાહ અલ્લાહ. હા અઝીઝો, હુસૈન બેસે છે. એ અઝીઝો, જબ ઝૈનબને, જ્યારે ઝૈનબને આ ખબર પડી ને, તો અરબાબે મકાતિલની વાત તો દૂર છે, મારા મોતબર ઝાકિરીન કહે છે, ઝૈનબ આવીને એક મર્તબા ફરશે જમીન ઉપર, ખાકે કરબલા ઉપાડે છે ને ઉપાડીને સૂંઘવા ચાહે છે. સૂંઘવા પછી અલીની દીકરી છે, ફાતિમાની લાડલી છે, સૂંઘવા પછી અલીની દીકરી બેશેખ બેસાખતા રોવા લાગે છે, ભૈયા અરે આ જમીનમાં તો તમારા લોહીની ખુશ્બુ આવી રહી છે. અલ્લાહ પર ભૈયા અહીંયા ના રોકાઓ. એક મર્તબા હુસૈન ઇબ્ને અલી અબ્બાસ ને કહે છે, અબ્બાસ જરાક વસ્તી વાળો જે દૂર દરાજ મોજૂદ છે એ લોકોને તો બોલાવો, આપણે પૂછીએ આ જમીન શું છે, આ કઈ છે, આ જમીન બોલાવવામાં આવ્યું છે, બની અસદના લોકો એ જમીન ઉપર રહેવા વાળા હતા, એ લોકોને બોલાવવામાં આવ્યું છે. મૌલા હુસૈન પૂછે છે, ભાઈઓ આ જમીનનું નામ શું છે? કોઈ કહે છે આ જમીનને મૌલા ગાઝરિયા કહેવામાં આવે છે, કોઈ કહે છે મૌલા આ જમીનને શત્તે ફરાત કહેવામાં આવે છે, કોઈ કહે છે મૌલા આ જમીનને નૈનવા કહેવામાં આવે છે. એક 200
બોલે છે, મોલા આ જમીનને કરબો બલા એ કહેવામાં આવે છે. હુસૈન નો જુમલો નીકળ્યો, હા હાઝિલ અર્દો કરબિન વબલા, હા આજ જ જમીન કરબો બલા છે. હુસૈન નો જુમલો નીકળ્યો, અબ્બાસ હા હોના મહત્વ રહા લેના, હા હોના યુઝબહો અટફાલોના, હા હોના યુમસકો દિમાઓના, અબ્બાસ અહીંયા જ અમારી અમારીઓ ઉતારવામાં આવશે, અહીંયા જ અમારો ખેમો લગાડવામાં આવશે. ને એક જુમલા પડ્યા મૌલા હુસૈન, એ અબ્બાસ અહીંયા મારા બચ્ચો ઝીબા કરવામાં આવશે. હું કહીશ મૌલા, જો મરસિયા પડી રહ્યા છો, જો મસાયબ પડી રહ્યા છો, તો પૂરા મસાયબ પડો મૌલા, બોલો અહીંયા જ મારા અલી અકબર ને સીનામાં લેજો લાગશે, પણ હો મૌલા અહીંયા મારા અલી અકબર ના ગળામાં હુરમલા નું તીર લાગશે. અલ્લાહ અકબર, અહીંયા મારા અબ્બાસ ના બાજુ કપાશે. હા અઝીઝો, અહીંયા મારી દુખિયારી માં ના ખોળામાં મારો લાશો હશે. હા અઝીઝો, ઝૈનબ સાંભળી લીધી, કાફિલા ઉતરી ગયા. પણ એ અઝીઝો, બની અસદ ના લોકોને બોલાવીને ઇમામ હુસૈન કહે છે, એ લોકો તમે આ જમીન મને કેટલામાં વેચશો? કેડા માટે હતું આ ઇંતજામ? આપણા માટે, અઝાદારો માટે, ઝાયરીને મૌલા હુસૈન માટે આ ઇંતજામ હતો. મૌલા પૂછી રહ્યા છે કેટલામાં વેચશો? બની અસદના લોકો ઓળખતા હતા ઇમામ હુસૈનને, કહે છે તમે ઝહરાના લાડલા છો, તમે રસૂલલ્લાના દીકરા છો, તમને અમે અમને જમીન નથી વેચવી. મૌલા તમે જેટલા દિવસ સુધી રહેવા ચાહો છો તમે રહી શકો છો. અજબની હુસૈન આવાજ દે, નહીં મારા ભાઈ, આ જમીન કયામત સુધી હવે હુસૈન ની થવાની છે, લહેજા આ જમીન ને હવે મને આપી દો. અલ્લાહુ અકબર, કિંમત તય થઈ, 60,000 દિનાર માં હુસૈન ઇબ્ન અલી જમીન ખરીદે છે. ને જમીન ખરીદવા પછી હુસૈન ની જમીન ઉપર ખેમો ગાડે છે. હવે મને બતાવો, હુસૈન ગાસિબ છે કે આવા વાળો હુસૈન ની જમીન ઉપર ગાસિબ બને કોઈનો હક લેવા વાળો છે? હુસૈન તો પોતાની જમીન ઉપર હતા. અલ્લાહુ અકબર, જમીન ખરીદી લીધા હુસૈન. ને પછી બની અસદ ને લોકો ના કહે છે મૌલા હુસૈન, એ બની અસદ ના લોકો, જમીન મારી થઈ ગઈ પણ તમને પાછો આ જમીન દઉં છું, આ જમીન તમને વદિયત કરું છું, તમને પાછો વારું છું, ને એના બદલીમાં 3 કામ ખપે છે તમારાથી. અલ્લાહ અલ્લાહ, હુસૈન કેટલી આગળ સુધી જોઈ રહ્યા હતા, આવશે એવો જમાનો, મારા ચાહવા વાળો જીવ દર જીવ અરબાઈનમાં મારી ઝિયારત કરવા માટે આવશે. અલ્લાહ અલ્લાહ. હા, હુસૈન ઇબ્ન અલી વસિયત કરે છે. હુસૈન ઇબ્ન અલી કહે છે, એ બની અસદના લોકો, જો હું તમને પાછો આ જમીન દઈ દઉં છું, પણ એટલું 3 ખાહિશ છે મારી. મોલા શું કરે અમે આ જમીનનો? મોલા ફરમાવે છે, પહેલી ખાહિશ, જ્યારે અમે આ જમીન ઉપર શહીદ થઈ જાય તો અમારી બે ગુસલો કફન લાશોને તમે આ જમીનમાં દફન કરી દેજો, પહેલી ખાહિશ અમારી. અલ્લાહુ અકબર. બની અસદની અંદર અમુક શરીફ લોકોએ હસતા રહેતા હશે, આંખોમાં આંસુ આવી ગયો હશે, મૌલા આવી વસિયત કેમ કરો છો તમે? બીજી વસિયત મૌલા ફરમાવે છે, નહીં મારા ભાઈઓ, આ હુસૈનની વસિયત છે. જમીન તમને પાછો દઈને હુસૈન 3 વસ્તુ માંગી રહ્યો છે, અમને દફન કરી નાખજો. બીજું બીજું એ છે કે જ્યારે અમારા ચાહવા વાળાઓ આવે ને, તો એમને અમારી કબરના નિશાન બતાડજો. અલ્લાહુ અકબર. જ્યારે અમારા ચાહવા વાળાઓ આવે તો એને અમારી કબરોના નિશાન બતાડજો કે આ છે અબ્બાસ ની લહેજ, આ છે અલી અકબર ની કબર, આ છે હુસૈન ની કબર, આ છે અલી અસગર ની કબર. હા અઝીઝો, આ હુસૈન નો ઇંતજામ હતો કેના માટે? આપણા માટે. ત્રીજી વાત જે હુસૈન કહે છે, મારા ભાઈ જ્યારે પણ મારો ચાહવા વાળો ઝાહેર તમારા પાસે આવે ને, તો એને 3 દિવસ સુધી તમારું મહેમાન રાખજો, એને ખાવાનું દેજો, એને પીવાનું દેજો. ગરીબે ઝહરા, મોલા તમે તો 3 દિવસના ભૂખ્યા અને પ્યાસા દુનિયાથી શહીદ થઈ ગયા, ચાહવા વાળાઓના આટલા ખ્યાલ કે આવે તો ભૂખ્યા ના રહીએ, પ્યાસા ના રહીએ. હા અઝીઝો, જમીને કરબલા ઉપર આવા વાળો ઝાયરીન નું એટલું ઇમ્તિહાન. હુસૈન ના લશ્કર જમીને કરબલા ઉપર આવ્યા. હા અઝીઝો, હજી જમીને કરબલા ઉપર ઝૈનબ આવે છે, આવીને ભૈયાની પાસે રોવા લાગે છે. હુસૈન ફરમાવે છે, બહેના રોવાનું કારણ શું છે? જરા કહેજે. ભૈયા, જ્યારથી આ જમીન ઉપર ઉતરી છો, અમ્મા ઝહરાની રોવાની અમ્મા ઝહરાની રોવાની આવાજ આવે છે. અલ્લાહ અલ્લાહ. હા આઝાદારો, કાફલા 3 મહોરમની રાત આવી ગઈ તો અર્જ કરતો ચાલુ, રોવામાં કંજૂસી ન કરજો. છઠ્ઠા ઇમામ રોવે છે તો દાઢી ભીજાઈ જાય છે, કુર્તો લીલો થઈ જાય છે. ચાહવા વાળાનો કે છે, મારા જદ ઉપર રડજો એવી રીતે જેવી રીતે મારી માં રોવે છે, મારી જદ્દા રોવે છે. હા અઝીઝો, રોવામાં કંજૂસી ન કરજો, કેમ કે રોવા માટે
જે આવાઝ બુલંદ થાય છે, છઠ્ઠા ઇમામે દુઆ દઈ રહ્યા છે, એ આવાઝ એ ખુદાયા, એ આવાઝ ઉપર રહેમત નાઝિલ કરજે. હા અઝીઝો, કાફલા કરબોબલામાં આવી ગયા, ખેમા નસ્બ થઈ ગયા ફરાતના કિનારે, હુસૈનના ખેમા અલકમાના કિરામે કિનારે નસ્બ થઈ ગયા. અબ્બાસે અલમદાર છે, પોતાના હાથે એક એક ખેમાને નસ્બ કરે છે. ખબર છે, સૌથી પહેલે અબ્બાસનો ખેમો છે કે જી આવે પહેલે અબ્બાસથી મુલાકાત કરે, ને સૌથી છેલ્લે સૈયદે સજ્જાદનો ખેમો છે કે વાથી સૈયદે સજ્જાદ હિફાઝત કરે, અહીંયાથી અબ્બાસે અલમદાર હિફાઝત કરે, ને બે જણા મશવરા કરી રહ્યા છે. અલ્લાહુ અકબર, કે કોઈ આવી નથી શકતો. વચમાં અલીની દીકરીઓ છે, વચમાં હુસૈનની બહેનો છે, હુસૈનનો ખેમો છે. અલ્લાહ અલ્લાહ. હા આઝાદારો, અલકમાના કિનારે હુસૈનના ખેમા લગાડવામાં આવ્યું. એ અઝીઝો, યઝીદી ફોજ આવા લાગી. એક દિવસ એવું આવ્યું કે યઝીદી ફોજ, લગભગ ચાર મોહર્રમનો, લગભગ ચાર મોહર્રમનો દિવસ છે, ફોજે યઝીદી આવીને કહે છે, હુસૈન તમારા ખેમાને ફુરાતના નહેર અલકમાના બાજુમાંથી ખસાડી લ્યો ને તમે લોકો છેટ્ટા ચાલ્યા જાઓ. અલ્લાહુ અકબર. કેમ? કેમ કે કુફાથી લેટર આવી ગયો તો ઇબ્ને ઝિયાદને, ઇબ્ને ઝિયાદનો લેટર કે હુસૈનને પાણીથી દૂર રાખો ને પાણી બંધ કરી નાખો ને પ્યાસો માર નાખો આ લોકોને. અલ્લાહુ અકબર. હા અઝીઝો, લશ્કર કરીબ આવી ગયો, પણ જેને કરબલા માટે આલીએ મુર્તઝાએ માંગ્યા હતા, અલ્લાહુ અકબર, જે ઝૈનબની ઢારસ હતી, જે ઝૈનબનો ઢારસ હતો, જે ઝૈનબનો હિજાબ હતો, હુસૈનની જવાની હતો, જે સાલારે લશ્કરે હુસૈની હતો, જે આલમદારે કરબલા હતો, જે સકાએ સકીના હતો, એ જોવે છે કે મારા આકાને અમુક લોકો આવીને કહે છે કે ખેમા હટાડો. અબ્બાસ આગળ વધીને કહે છે, આકા રજા દિયો, અબ્બાસ વાતો કરે આ લોકો સાથે. અલ્લાહુ અકબર, અબ્બાસ શું વાતો કરશો? અબ્બાસ એક મર્તબા તલવાર નીકાળીને આગળ વધીને અલીની સુજાદની ગેરત જોશમાં આવી ગઈ. એક ખત ખેંચે છે, ખત ખેંચવા પછી અલીનો શેર કહે છે, ખેમાને અડવાની વાત તો દૂર છે, તમારામાં કેની અંદર મજાલ કે જ્યાં નિશાનને પાર કરીને આગળ આવી જાય. અલ્લાહ અલ્લાહ. અબ્બાસની આંખોમાં ખૂન, સુજાદે હૈદરીનો જોહર. ફોજે આદામાં હિંમત નથી કે કોઈ આગળ વધે. હુસૈને કરીબ બોલાવ્યા હશે, ગળાથી લગાડ્યા હશે, એ મારો ભૈયા, આજે એ દિવસ નથી આવ્યો, એ મારો અબ્બાસ, જ્યારે સમય આવશે તો તારા બે હાથો કરબલામાં કપાઈ જશે, ઝૈનબના માથાથી વેદા ખેંચાઈ જશે, તને સકીના આવાઝ દેશે, ચચા શિમરના તમાચાથી બચાવો, ચચા ખેમા બરી રહ્યો છે. سيعلم الذين ظلموا أي منقلب ينقلبون إلهي بحق الزهراء وبيها وبعلها وبنيها والسر المستودع فيها ماتم حسين.